નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. હવે મિત્રો, થોડા દિવસ પહેલાં જ જે હવામાન વિભાગ અને પ્રાઇવેટ સંસ્થાઓની જે આગાહી હતી કે વરસાદ બિલકુલ 15 દિવસ સુધી નહીં પડે, પણ અમે આપને જણાવ્યું હતું કે વરસાદ 20 તારીખ 19-20માં પણ છૂટાછવાયા ઝાપટા પડશે. આપે જોયું જ છે, 19-20માં પણ છૂટાછવાયા ઝાપટા જોવા મળ્યા છે અને હજી 25 તારીખથી વરસાદનો એક મોટો રાઉન્ડ ચાલુ થાય છે. જ્યારે થોડા દિવસ પહેલાં જ હવામાન વિભાગ અને બીજી સંસ્થાઓ 15 દિવસ સુધીની ના પાડતા હતા, પણ હું આપને જણાવી દઉં કે જન્માષ્ટમી એટલે કે પરમ દિવસે પણ અમુક વિસ્તારની અંદર વરસાદ જોવા મળશે અને 25-28માં ગુજરાતના મોટા ભાગમાં વરસાદ જોવા મળશે, જેની અંદર મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે, દક્ષિણ ગુજરાતમાં સામાન્ય અને અમુક જગ્યાએ મધ્યમ વરસાદ જોવા મળશે, ઉત્તર ગુજરાતની અંદર સામાન્ય વરસાદ જોવા મળશે અને અમુક જગ્યાએ સારો વરસાદ પણ જોવા મળશે, પણ ખાસ સૌરાષ્ટ્ર અને કચ્છ આ બે વિસ્તારની અંદર સારામાં સારો વરસાદ 25-28માં સારામાં સારો વરસાદ જોવા મળે તેવી પૂરેપૂરી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. એટલે કચ્છમાં પણ એક સારામાં સારો વરસાદ થશે અને સૌરાષ્ટ્રમાં પણ સારામાં સારો વરસાદ થશે. સૌરાષ્ટ્રમાં 1-3 સેન્ટરની અંદર એટલે કે 2-4 સેન્ટર એવા હશે જ્યાં ભારેથી અતિભારે વરસાદ પણ જોવા મળશે. બાકીના વિસ્તારમાં મધ્યમ વરસાદ જોવા મળશે અને મધ્ય ગુજરાતની અંદર પણ એક સારામાં સારો રાઉન્ડ આવી રહ્યો છે. એટલે આમ કહેવા જઈએ તો સમગ્ર ગુજરાતની અંદર આ રાઉન્ડ આવવાનો છે, પણ સૌરાષ્ટ્ર કચ્છ અને મધ્ય ગુજરાતની અંદર આ વરસાદનું પ્રમાણ વધુ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં મધ્યમ અને ઉત્તર ગુજરાતમાં પણ મધ્યમ જોવા મળે તેવી હાલ એક શક્યતાઓ દેખાઈ રહી છે. અને આના વિશે જે કંઈ નવી નવી અપડેટ આવતી જશે તે અમે 25 તારીખ સુધીમાં આપણા સુધી આ મેસેજ એક પહોંચાડતા રહેશું. અને વિશેષ તમારે પણ કોઈ માહિતીની જરૂર હોય તો ગમે ત્યારે અમારા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, રજા આપશો. ધન્યવાદ.